हेलो फ्रेंड्स, सुपर सहेलियाથી હું નિપા મિસ્ત્રી અને આજે આપણે બનાવશું બ્રેડ સેવ ખમણી। તો મિત્રો, તમને સાંભળીને નવાઈ લાગતી હશે કે બ્રેડમાંથી સેવ ખમણી। તો હા, જરૂરથી આપણે આજે બનાવશું બ્રેડમાંથી સેવ ખમણી। તો એના માટે મેં અહીંયા 4 લાદી પાઉં મારી પાસે પડેલા હતા, તેનો યુઝ કરીને હું બનાવવાની છું। તો ચલો આપણે શરૂઆત કરીશું। બ્રેડ સેવ ખમણી બનાવવા માટે મારી પાસે જે 4 લાદી પાઉં હતા તો તેને મેં ક્રમ્બલ કરીને રાખેલા છે। તો હું અહીંયા પ્રોસેસ 1 બાય 1 બતાવીશ, તેમાં તમારે જોવા મળશે અને તમારે આ વિડીયો આખો જોશો તો તમને વધારે મજા આવશે। તો એના માટે મેં એક લોયામાં તેલ મૂક્યું છે। તેલ લગભગ મેં અહીંયા 4 થી 5 ચમચી જેટલું મૂક્યું છે। તમે તમારા ટેસ્ટ પ્રમાણે અને જરૂર પ્રમાણે તમે એડ કરી શકો છો। હવે આપણે આ તેલ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર 1 બાય 1 બધા મસાલા એડ કરવાના છે। તો આપણે શરૂઆત કરીશું। પહેલાં આદુની પેસ્ટ એડ કરશું। આદુની પેસ્ટ એડ કરીશું, ત્યારબાદ આપણે મરચાંની પેસ્ટ અને લસણની પેસ્ટ એડ કરશું। અને આ મરચાં અને લસણની સાથે સાથે આપણે એડ કરવાની છે રાઈ। અને રાઈ તતડે એટલે આપણે એમાં એડ કરવાની છે હિંગ। તમે મિત્રો જોઈ શકો છો, અહીંયા વિડીયો ચાલી રહ્યો છે તો તેની ઉપર આપણે બધા મેઝરમેન્ટ છે તે પણ બધા લખાઈને અહીંયા આવી રહ્યા છે, તો તમને ઇઝી પડી રહેશે જોવામાં। તો આપણી રાઈ પણ તતડવા લાગી છે, તો હવે આપણે એમાં હિંગ નાખશું। હિંગ થોડીક આગળ પડતી નાખવાની છે, કારણ કે હિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। તો આપણે આ સંતળાઈ ગયું છે, થોડીક વાર આપણે એને 1 મિનિટ આવી રીતે સાંતળી લેવાનું છે। આપણું આ સંતળાઈ જાય ત્યાર પછી આપણે જે ક્રમ્બલ કરેલા બ્રેડ છે તે એડ કરવાના છે, પણ એની પહેલાં આપણે થોડી હળદર એડ કરી લેશું। હળદર એડ કરીને થોડુંક આપણે હલાવી લેવાનું છે એટલે ઓઇલમાં મિક્સ થઈ જાય। ત્યારબાદ આપણે જે ક્રમ્બલ કરેલા બ્રેડ રાખેલા છે, આ પાઉં છે, યાદ રાખજો મિત્રો, આ ચોરસ પાઉં લીધા છે મેં, જે આપણે વડાપાઉંમાં ખાઈએ છીએ તે ચોરસ પાઉં છે। તમે કોઈ પણ જાતના બ્રેડ પાઉં લઈ શકો છો। તો એને મેં ક્રમ્બલ કરીને રાખેલા છે અને એને હવે આપણે બરાબર સરખી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી તેનો હળદરનો કલર બધા બ્રેડમાં બરાબર વ્યવસ્થિત લાગી જાય અને સરખી રીતે મિક્સ થઈ જાય। તો મિત્રો જુઓ, આપણો આ કલર સરસ રીતે આવી ગયો છે। હવે આપણે એની અંદર થોડું પાણી એડ કરવાનું છે। પાણી આપણે એ રીતે એડ કરવાનું કે આપણને સેવ ખમણીની કન્સિસ્ટન્સી જે પ્રમાણે જોઈએ તે પ્રમાણે આપણે એડ કરવાનું છે। હું અહીંયા લગભગ 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી રહી છું, એટલે લગભગ 2.5 થી 3 કપ જેટલું પાણી અહીંયા હું એડ કરું છું। તમે જોઈ શકો છો, વારાફરતી થોડું થોડું પાણી એડ કરીને આપણે કરવાનું છે, એકસાથે બધું પાણી એડ નથી કરવાનું। તો આ રીતે આપણે સેવ ખમણીને હલાવીને સરખી રીતે મિક્સ કરવાની છે। મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો। હવે આપણે થોડુંક બીજું વધારે પાણી એડ કરી રહ્યા છીએ। આપણે થોડુંક ઢીલું લસલસતી બનાવવાની છે એટલે થોડું પાણી એડ કરશું। ડ્રાય સેવ ખમણી ખાવાની મજા આવતી નથી, એટલે આપણે થોડું લસલસતું રાખવાનું છે, એટલા માટે થોડું આપણે પાણી વધારે એડ કરશું। હવે આપણે એની સાથે સાથે સ્વાદ પ્રમાણે મીઠું, સુગર અને લીંબુનો જ્યુસ એ એડ કરી લેશું। અને આમાં ખાંડ અને લીંબુનો ટેસ્ટ આગળ પડતો રાખવાનો છે। તો આ સેવ ખમણીમાં 4 ચાંદ લાગી જશે। તમને હું 100%ની ગેરંટી આપું છું કે તમને આ ટેસ્ટ કરશો તો તમને બનાવશો તો તમને ખરેખર બહુ જ ભાવશે। તમે જરૂરથી આ ટ્રાય કરો। આપણે અહીંયા સુગર અને લેમન જ્યુસ એડ કરી દીધું છે અને એને બરાબર હલાવી લેવાનું છે અને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે। તમે જોઈ શકો છો કે આપણું આ સરસ રીતે મિશ્રણ રેડી થઈ ગયું છે। હવે આપણે એની અંદર કોથમીર એડ કરી લઈશું। કોથમીર તમારે જે પ્રમાણે એડ કરવી હોય એ પ્રમાણે કરી લેશો। આપણી સેવ ખમણી સર્વ કરવા માટે રેડી છે। તો હવે આપણે એને ઝીણી સેવ અને કોથમીરથી ગાર્નિશ કરીને સર્વ કરશું। થેન્ક યુ ફોર વોચિંગ।